બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના માંડવદાર ગામે રહેતી વિલાસ વાઘેલા નામની 20 વર્ષીય યુવતીનું મુંડન કરી અંગૂઠો કાન કાપી ફેંકી દેવાની ઘટના ઘટતા સમગ્ર બોટાદ પંથકમાં ચકચાર મચી ગયો છે. ગઢડા હોસ્પિટલમાં તેમની હાલત ગંભીર હોવાનો ફોન આવતા પરિવારજનો દોડી ગયા હતા. બોટાદ કલેક્ટર, એસપી, ડીવાયએસપી સહિતની ટીમે તપાસ હાથ ધરી છે અને આ સમગ્ર ઘટનાના કર્મોમાં નવો વળાંક આવ્યો છે. યુવતીએ પોતાનો પ્રેમ પ્રકરણ છુપાવવા સમગ્ર કાવતરું રચ્યું હોવાનું બહાર આવ્યું છે. પોલીસે પ્રેમીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે અને આ મામલે તટસ્થ તપાસની પરિવારજનોએ માંગ પણ કરી છે. તો 108 ને એ લેડીજે એવું જણાવેલું વિલાસબેન વાઘેલાએ કે મને અકસ્માત થયો, ફોર વ્હીલની ટક્કર વાગતા આવું થયેલું છે. ત્યાં ભાવનગર ખાતે પણ એવું જ જણાવેલું, પરંતુ અમદાવાદ વીએસ ખાતે એમણે એવું જણાવેલું કે મને એમ કે હું જતી હતી ત્યારે કારમાં 3-4 જણા આવ્યા ને મને અપહરણ કરીને લઈ ગયા ને એ દરમિયાન મને આ ઈજાઓ કરી, એ દરમિયાન હું બેભાન થઈ ગઈ અને પછી બેઠી હતી ત્યાં એક ભાઈ મારા ગામના આવ્યા અને મને 108 બોલાવીને સારવાર માટે લઈ ગયા. એટલે આ ગુના માટે અમે અમારા પીએસઆઈ ને તથા ડીવાયએસપી ને વીએસ હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલેલા અને અમે પણ અહીં ગઢડા પોલીસ સ્ટેશન આવી અને આ ગુનાની ગંભીરતા સમજીને તપાસ ચાલુ કરેલી. તો અમે જે ભાઈએ યોગેશભાઈ વાઘેલા કરીને તળપદા કોળી છે એમને કોલ કરેલો એટલે એમને પૂછપરછ કરતા એને એક એક મેં માંડવદારના રસ્તેથી એને બેઠી હતી ત્યાંથી લીધેલી એટલે એની જોડે કોણ હતું તો એનો બીજો જણ પણ હતો એટલે બંનેને સ્થળ વેરીફાઈ કરાવતા બંને અલગ અલગ જગ્યા બતાવતા હતા એટલે અમે એની ડિટેલમાં પૂછપરછ કરતા એણે પછી છેલ્લે કબૂલેલું છે કે એ ખરેખર ત્યાં ઈજાગ્રસ્ત નહોતી પરંતુ એમની જોડે સારંગપરડા રોડ છે ત્યાં આગળ આ યોગેશને આડા બોરિંગનો બિઝનેસ હોય એ જોવા ત્યાં જોડે ગઈ હતી કેમ કે એના લવર હોવાનું આ યોગેશ કહે છે તે મુજબ અને એ બંને કૂવામાં ઉતરેલા કે કઈ રીતે ડાર આડા ડાર થાય છે તે અને એ જો એ દરમિયાન ડાર ચાલુ કરેલા ત્યારે એ વધુ નજીક જવાથી કે જે રીતે અકસ્માત થવાથી એના વાળ એના અંદર આવી ગયા અને એનો કાન પણ જોડે જતો રહ્યો અને આ અંગૂઠો પણ કપાઈ ગયેલો છે એવી હકીકત ઇન્વેસ્ટિગેશન દરમિયાન ફલિત થયેલ છે.